नमस्कार विद्यार्थी मित्रों, मारू नाम निलेश ठोरिया। आज आप चेताकीय नियंत्रण और सनियमन अंदर छेलो लेक्चर जोईशु, केम के आना पछी पण घणा बधा टॉपिक छे पण ए आपणे उल्लेख करेला नथी। तो आज जे टॉपिक छे मध्यस्थ चेतातंत्र। शुरुआत में आपणे वात करी थी परिघवर्ती चेतातंत्र अने मध्यस्थ। मध्यस्थ मध्य स्थित, मध्य में जे स्थित, तो अपना जो चेतातंत्र आखा शरीर चेतातंत्र बनेलू तो मध्य में स्थित एवं क्यों भाग मगज ने पाछड़ करोड़ो, तो इन्हें शू कीधु मध्यस्थ चेतातंत्र। तो एमां बे भाग मगज ने करोड़रज्जु, जेमां आपणे मात्र केना विषय अभ्यास करवानो, ब्रेन मगज विषय आपणे अभ्यास करशुं। हवे आम जोई तो मगजनुं कार्य बधाने ख्याल छे के जे संदेशाओ अने जे नियंत्रण आपवानुं काम करे, जेने आपणे शुं के आदेश अने नियंत्रण, संदेशाओ लेवा अने मोकलवानुं छे अने एनुं नियंत्रण करवानुं कार्य करे, अनैच्छिक कार्य करे, ऐच्छिक कार्य करे, यादशक्ति माटे, वाचन माटे, आम जोईए तो घणा बधा कार्य माटे मगजनुं मुख्य कार्य आपणे कही शकीए। हवे आजे मगजनी अंदर तो जे मगज छे तो डायरेक्ट मगज नो आग पे तो शू खोपरी आवरण आए, जो सीधू मगज हो तो शू घनी मार लगे जेना हिसाब से मगज ने थोड़ी नुकसान थाय, मणस ने मगज पर थोड़ी असर थी जाए, तो एने जो प्रोटेक्शन आप तो शुरुआत में जो बार तरफ एक जो आवरण आए इसमें खोपरी आवरण, खोपरी पछी एना त्रण लेयर होय जेने मस्तिष्क आवरण तरीके आपणे ओळखी शकीए। जे बहारनो लेयर बाह्य तानिका, वच्चेनो लेयर मध्य तानिका अने अंदरनो लेयर ने अंतः तानिका कही शकीए। आ जे त्रणेय लेयर ना संयुक्त लेयर ने मस्तिष्क आवरण कहेवाय। आ बे लेयर वच्चे जे बाह्य मध्य वच्चे जे जग्या होय अहींया प्रवाही आवेलो जेने आपणे सामान्य रीते कही शकीए मस्तिष्क मेरु जळ, मस्तिष्क मेरु जळ, जे मस्तिष्क मेरु जळ तरीके आपणे ने ओळखी शकीए। आ सामान्य माहिती। बृहद मस्तिष्क अने अनु मस्तिष्क, बृहद मोटू मगज अने नानू मगज, खास नाना मगजनी अंदर आ त्रणे आवरण जोवा मळता नथी। रेडी, हवे बृहद मस्तिष्क जे आम जोईए तो मगजने मुख्य त्रण भागनी अंदर डिवाइड कर्यो, अग्र मगज, मध्य मगज अने पश्व मगज। अग्र मगज, मध्य मगज अने पश्व मगज। अग्र मगजनी अंदर जे आपणे जोई शकीए के जे हाइपोथेलेमस अने थेलेमस नो समावेश, जे मुख्य मेजर पार्ट आपणे जोई शकीए। मध्य मगजनी अंदर पण आम जोईए तो बे भागनो एमां समावेश थाय, बे भागो तमने आ रीते आ चाल अंदर बे भागनो समावेश थाय, सुपेरियर कोलिक्युली, इन्फीरियर कोलिक्युली अने पश्व मगज लई लो, ए मुख्य त्रण भागनी अंदर जवा समावेश थाय, लंबमज्जा जे पॉन्स अथवा जेने आपणे शुं कहीए सेतु अने अनु मस्तिष्क। आ ત્રણ ભાગની અંદર ડિવાઈડ થાય। રેડી, તો શરૂઆતમાં અગ્ર મગજ, આમ જે આખા આખા મગજનો કે જે આખું મગજ હોય આપણે સામાન્ય રીતે જસ્ટ તમને સમજાવવા માટે જેથી તમને ખ્યાલ આવે, આ મગજના આ રીતનું આખા આખું સળંગ મગજ હોય આપણે। હવે આ સંરચનાનો તમારો અભ્યાસ કરવો હોય તો તમે શું કરશો, અહીંયાથી મગજને કાપી અને આ રીતનું
છેદ લઈશું તો બસ આપણે આ છેદ એનો દર્શાવ્યો, બીજો એનો ટુકડો હોય આ રીતે ફિટ થઈ જાય અને આ રીતનું મગજ થઈ જાય. અને મગજની અંદર આ રીતના ખાંચો, બે પોર્શન એકબીજાને જોઈન્ટ થાય ત્યારે ખાંચો, જેને આપણે આયામ ખાંચ કહી શકીએ. આ ડાબી બાજુ અને આ જમણી બાજુ, આ રીતના બે પોર્શન મગજના જોવા મળે. અને એવું હોય કે જે ડાબા હાથે લખતા હોય એનો મગજનો કયો ખંડ, જમણો ખંડ વધારે સક્રિય હોય. જે જમણા હાથે લખતા હોય, મતલબ મોસ્ટ ઓફ કાર્ય જમણા હાથે થતું હોય, એનો કયો ખંડ, ડાબો ખંડ સક્રિય હોય. ક્લિયર? અને જે જમણો અને ડાબો એ દરેક અલગ અલગ કાર્ય સાથે સંકળાયેલો હોય. અમુક જો તમે કે જે કાર્યમાં ક્ષમતાવાળા હોય તો અમુક સર્જનાત્મક ક્ષમતાવાળા હોય, તો દરેકના અલગ અલગ ભાગ કયો ખંડ વધારે સક્રિય છે એના આધારે એના કાર્યની લક્ષણ એના આધારે એમાં જોવા મળે. ક્લિયર? થોડુંક આગળ વધી કેલોસમકાય. તો કેલોસમકાય જે અગ્ર મગજની અંદર આજે બૃહદ મસ્તિષ્કનો સૌથી ઉપરનો ભાગ કેલોસમકાય, તો આ એવો ભાગ છે કે જેનાથી જે બે ગોળા બૃહદ મસ્તિષ્કના બે ગોળા જોડાય. બૃહદ મસ્તિષ્ક ગોળા જોડાવાનું જે કામ છે એ કેના દ્વારા થાય? કેલોસમકાય. તો કેલોસમકાયના પટ્ટા દ્વારા એની અંદર એ જોડાય. ક્લિયર? હવે આપણે જોઈએ અગ્ર મગજ. અગ્ર મગજ એટલે તો આજે અગ્ર મગજનો ભાગ લઈ શકો તમે. તો એની અંદર જસ્ટ તમને સમજાવવા માટે એટલે તમને ખ્યાલ આવે, અગ્ર મગજની અંદર તમને ખ્યાલ જ છે કે આની અંદર મુખ્ય ચાર ખંડમાં ડિવાઈડ થયું. આ રીતના જેના ચાર ખંડ તમે લઈ શકો કે જે તમને ખ્યાલ જ છે, અગ્ર કપાલી, મધ્ય કપાલી, પશ્વ કપાલી અને પાશ્વીય સંખક ખંડ. અને એની અંદર પણ એક વિસ્તાર હોય અગ્ર કપાલી ખંડની અંદર સંગઠન વિસ્તાર. તો આ જે સંગઠન ભેગું કરું તો યાદશક્તિના કેન્દ્રોમાં આવેલા હોય, બીજા ઘણા બધા કાર્યના જે આમાં તમને ઉલ્લેખ કરેલું છે તમે એ જોઈ શકો. એટલે તો ઘણા બધા કાર્યના જે કેન્દ્રો છે એ ક્યાં આવેલા હોય, એના સંગઠન વિસ્તારની અંદર જોવા મળે. હવે આ જે અગ્ર મગજનો ભાગ, બૃહદ મસ્તિષ્કનો જે ભાગ છે, તો આની અંદર આ રીતના બે પટ્ટા હોય. અહીંયા આ રીતનું ચેતન આખે આખો ભાગ હોય. અને આ પાછળ પણ ચેતા આવે. તો આ જે ચેતા અને આ ચેતામાં જે ફેરફાર હોય અંદર હોય એને કયું દ્રવ્ય કીધું? વખરું દ્રવ્ય. અને બહારના જે ભાગને શું કહેવાય? શ્વેત દ્રવ્ય તરીકે ઓળખાય. વખરું દ્રવ્ય અને શ્વેત દ્રવ્ય. ખાસ યાદ રાખજો, કરોડરજ્જુની અંદર આ અલગ હોય, એમાં વખરું દ્રવ્ય અને શ્વેત દ્રવ્યમાં ફેરફાર જોવા મળે. કેલોસમકાય, દ્વિતીય ગુહા, તૃતીય ગુહા અને ચતુર્થ ગુહા, ચાર ગુહા એની અંદર મગજની અંદર આપણે જોઈશું. રેડી? હવે આ જે આખે આખો ભાગ એની અંદર આટલો જે ભાગ છે તમે જોઈ શકો, મેં જે ચોરસ કર્યો એ ભાગ એટલે કયો? હાઇપોથેલેમસ. આપણે બે ટોપિક આમાં જોવાના, હાઇપોથેલેમસ અને થેલેમસ. બીજો એ થેલેમસનો પોઈન્ટ અહીંયા આવશે. થોડીક માહિતી લઈ લઈએ. થેલેમસનું કાર્ય શું? કે જેનું મુખ્ય કાર્ય સંવેદી અને પ્રેરક ચેતાઓનું નિયંત્રણ. સંવેદી અને પ્રેરક ચેતાનું નિયંત્રણ. સંવેદી અને પ્રેરક મતલબ શું? કે જે સંદેશા લઈ અને મોકલવાનું. તો આ જે સંદેશા લેવાનું મોકલવાનું જે મુખ્ય કાર્ય, કેમ કે સંદેશા ક્યાં જશે? મગજના અગ્ર કપા, જે અગ્ર મગજની અંદર. આજે આખે આખો ભાગ અગ્ર મગજ લઈ શકીએ આપણે. આખે આખો ભાગ શું આવે? અગ્ર મગજ. તો અગ્ર મગજની અંદર પણ ચાર ખંડ, અગ્ર કપાલી, મધ્ય કપાલી, પશ્વ કપાલી અને પાશ્વ્ય સંખક ખંડ. તો એના માટે, એના જવા માટે શરૂઆત ક્યાંથી થઈ છે?
थेलेमस जे संदेशा अने प्रेरक नु शुं करे नियंत्रण त्यांथी थई अने पछी संदेशाओ आगळ वहन करे माटे एने मगजनो चौकीदार पण कहेवामां आवे क्योंकि वॉचमेन तमारे कोई पण बिल्डिंग में जाव होय तो पहला वॉचमेन नी परमिशन लेवी पड़े कोई पण स्कूल में जाव होय तो बहार शुं हशे वॉचमेन कोई पण होटल नी अंदर जाव तो होय पण वॉचमेन तो अहींथी तमने अंदर अने बहार जवानी परमिशन आपे कोई पण फेक्टरी नी अंदर जई आपणे तो त्यां पण शुं हशे वॉचमेन रेडी तो ए अंदर बहार जवा माटे नुं शुं करे नियंत्रण माटे एने मगजनो चौकीदार तरीके ओळखवामां आवे हवे आवे हाइपोथेलेमस जे क्यां जोवा मळे આજે વિસ્તારની અંદર તળિયે તળિયે જે જોવા મળશે અને અહીંયાથી હાઇપોથેલેમસથી આગળ એક ગ્રંથિ આવેલી હોય કઈ હોય પિચ્યુટરી ગ્રંથિ આ પિચ્યુટરી ગ્રંથિ વિશે આપણે આના પછીના જે ચેપ્ટરની અંદર અભ્યાસ કરશું એટલે અત્યારે આમાં ડીપમાં આપણે કશું જાતા નથી પણ જે હાઇપોથેલેમસ છે तो एनु जे कार्य आपणे लई हाइपोथेलेमस शुं काम करे ई लई तो तापमान खावा अने पीवानुं नियंत्रण एनी अंदर तापमान खावा अने पीवानुं नियंत्रण करे अने आमां एक जोवा मळशे दृष्टि चेता चोकड़ी पसारे આંખમાંથી નીકળતી દ્રષ્ટિ ચેતા છે એ હાઇપોથેલેમસમાંથી પસાર થઈ અને આપણા મધ્ય મગજની અંદર એન્ટર થાય તો એ ક્યાં હાઇપોથેલેમસમાંથી પસાર થાય એટલે અહીંયા ચોકડી બને જેને શું કહેવાય દ્રષ્ટિ ચેતા ચોકડી કહી શકે ક્લિયર એનાથી આગળ જે હાઇપોથેલેમસમાં જ આપણે લઈ કે જેની અંદર આની અંદર આજે આખા આખા વિસ્તારની અંદર એક તંત્ર આવે જેને શું કહેવાય લિમ્બિક તંત્ર એક 1500 રૂપિયાની અંદર જોવા મળે એટલે આપણે આ રીતે પટ્ટો અહીંયા જોવા મળે જેને શું કહેવાય લિમ્બિક તંત્ર હવે આ જે પટ્ટાની અંદર આ જે શરૂઆતનો જે ભાગ કે જેને શું કીધું હિપોકેમ્પસ લિમ્બિક તંત્ર ને એને હિપોકેમ્પસ બરોબર છે ને રેડિયલ હિપોકેમ્પસ અને આ જે હિપોકેમ્પસ જે લિમ્બિક તંત્રની અંદર જે તમને ઉલ્લેખ કરેલો છે કે જે જાતીય વર્તણૂક આવેગો જે આવે શરીરમાં એના માટે ત્યાર પછી લાગણીની પ્રતિક્રિયા કે જે કોઈ પ્રત્યે વધારે લાગણી હોય અમુકને ન હોય તો એ ખાસ કેના આધારે હોય લિમ્બિક તંત્રના આધારે ત્યાર પછી અભિવ્યક્તિ કે જે વ્યક્ત કરો ઉત્તેજના કોઈ પણ વસ્તુ તમને ગમતી હોય તેના પ્રત્યે તમારી ઉત્તેજના કેવી હોય તમને મનગમતી વસ્તુ આવે તો ઉત્તેજના વધી જાય અમુકમાં ઘટી જાય ખુશી જે આનંદ અલગ જ પ્રકારનો હોય અમુકને ભણવામાં આનંદ થતો હોય અને અમુક મનોમન વિચારતા હોય કે ભણવામાં શું આનંદ તો દરેક માટે અલગ અલગ ખુશી જોઈ શકે ગુસ્સો અમુકને કંઈક ને કંઈક નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય કાંઈ પણ વસ્તુ કહેવાય નહીં તરત જ એ ક્રોધિત થઈ જાય સર કાંઈ પણ બે શબ્દ કહીએ તો સર સામે ક્રોધિત થઈ જાય તો એ ગુસ્સો આવવાનું કારણ શું હોય લિમ્બિક તંત્રની અંદર હિપોકેમ્પસ ભાગની અંદર તમે જોઈ શકો ત્યાર પછી ભય ડર ફિયર ઘણા બધા પ્રકારના ડર હોય અમુકને તમે જુઓ કે એક્ઝામમાં ફેલ થવાનો ડર કે હું ફેલ થઈશ તો શું થશે સમજાય તો અલગ અલગ પ્રકારના એની અંદર ડર હોય તો આ બધા જે ક્રિએટ થવાનું તંત્ર લખ્યું એની અંદર લિમ્બિક તંત્ર જે હિપોકેમ્પસ થેલેમસની આજુબાજુ જોવા મળે તમને ક્લિયર તો આ તો આપણો જે અગ્ર મગજ હવે એનાથી આગળ મધ્ય મગજની વાત કરીએ આપણે આજે મધ્ય મગજ તો જે મધ્ય મગજની અંદર
एक पट्टी स्वरूपे जोवा मळे जेने शुं के मस्तिष्क तरल नलिका जे अनुमस्तिष्क नी अंदर दाखल थाय अने अंदर चार खंड होय माटे एक शब्द वापरो चतुष्काय खंड। तो चार खंड नी अंदर बे खंड आया छे अने बे खंड आ बाजू ઉપરના જે બે ખંડ સુપિરિયર કોલિક્યુલી અને આ જે બે ખંડ ઇન્ફિરિયર કોલિક્યુલી જેને સંયુક્ત રીતે ચતુષ્કાય ખંડ તરીકે ઓળખવામાં આવે। આજે દ્રષ્ટિ માટે જવાબદાર આ શ્રવણ એટલે કે સાંભળવા માટે જવાબદાર મેં તમને વાત કરી હતી કે હિપોકેમ્પસની અંદર સોરી હાઇપોથેલેમસની અંદર એક ચેતા પસાર થાય જેને શું કીધું આપણે દ્રષ્ટિ ચેતા ચોકડી। તો એ જે ચેતા આંખમાંથી પસાર થઈને ક્યાં જશે સુપિરિયર કોલિક્યુલીમાં ક્લિયર। તો અહીંથી પસાર થઈને હાઈપ જે મધ્ય મગજની અંદર દાખલ થાય। ત્યાર પછી ત્રીજો જે ભાગ એનો છે પશ્વ મગજ। તો એની અંદર કઈ ડીપમાં એટલી બધી માહિતી આપેલી નથી પણ આપણે લઈ લઈએ કે એના જે ત્રણ ભાગ આપેલા લંબમજ્જા પોન્સ અને સેતુ લંબમજ્જા જે આગળ જઈ અને કેમાં રૂપાંતર થઈ છે કરોડરજ્જુ પોન્સ સેતુ કે જે શું કામ કરે જોડવાનું કાર્ય બૃહદ મસ્તિષ્ક અનુમસ્તિષ્ક બૃહદ મસ્તિષ્ક લંબમજ્જા તો આ બધા ભાગને જે જોઈન્ટ કરવાનું કામ છે એ કેના દ્વારા થઈ છે સેતુ દ્વારા પોન્સ દ્વારા કહી શકે। અનુમસ્તિષ્ક કે જે ઝડપી ક્રિયાઓ નિયંત્રણ ટાઈપિંગ કરવા માટે રેડી જે યાદશક્તિ માટે ઘણા બધા કાર્ય સાથે અનુમસ્તિષ્ક સંકળાયેલી સ્નાયુની ક્રિયાવિધિ આ બધી ક્રિયાવિધિ માટે કોણ જવાબદાર હોય આપણો અનુમસ્તિષ્ક સંકળાયેલ ક્લિયર। તો આજે આપણે મધ્યસ્થ ચેતાતંત્ર સંપૂર્ણ પૂરો કર્યો અને આજે આપણે આ ચેપ્ટર પૂરું થાય આના પછીના લેક્ચરની અંદર આપણે એક નવું ચેપ્ટર ચાલુ કરશું।